દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. ખાંભા ખાતે વ્યાજખોરો ઝુંબેશ અંતર્ગત દેડાણ આઉટપોસ્ટ ખાતે લોક દરબાર યોજાય. ખાંભા પીએસઆઈ ગઢવી સાહેબના અધ્યક્ષ સ્થાને દેડાણ આઉટપોસ્ટ ખાતે યોજાયો લોક દરબાર. અમરેલી જિલ્લા પોલીસ વડા હિંકરસિંહ સાહેબ દ્વારા જિલ્લામાં વ્યાજખોરોને ડામવા માટે ફળ ખાતે કામગીરી કરવા માટે તમામ થાણા અધિકારીને સૂચના આપવા આવતા ગીર પંથકમાં પણ વ્યાજખોરી નાબૂદ કરવા માટે ખાંભા પીએસઆઈ ગઢવી દ્વારા દેડાણ આઉટપોસ્ટ ખાતે લોકદરબારનું આયોજન કરેલ, જેમાં વ્યાજખોરો દ્વારા જે કોઈ પણને હેરાનગતિ કરવામાં આવતી હોય, લાયસન્સ ધારકો દ્વારા વધારે વ્યાજ પૈસા આપેલ હોય, તેમજ કોઈ પણ વ્યક્તિ વ્યાજના ચક્રવ્યૂહમાં ફસાયેલા હોય તેવા વ્યક્તિ વિના સંકોચે ખાંભા પોલીસનો સંપર્ક કરે તેવી અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર મોહસિન પઠાણ, દેડાણ. આવા જ સમાચારો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આજરોજ ખાંભા તાલુકાના દેડાણ ઉપી ખાતે તમામ આજુબાજુના ગામના અને દેડાણના તમામ આગેવાનોને બોલાવી અને તેમજ તમામ ખાંભા તાલુકાની જનતાને પણ અપીલ છે કે અત્યારે સરકારશ્રી તરફથી અને આમાં પોલીસ તરફથી પણ વ્યાજખોરો અને વ્યાજની જે બદી છે એના ચંગુલમાં જે લોકો ફસાયા હોય એ લોકોને વધુમાં વધુ માનો કે બહાર આવી અને કોઈ પણ પ્રકારના ભય કે ડર રાખ્યા વગર પોલીસને આવીને જણાવશે તો પોલીસ એ કેસ દાખલ કરશે અને આ પ્રકારના વ્યાજ વટાવના જે ચંગુલ છે એમાં કોઈ ફસાયું હશે તો ખરેખર એને પોલીસ એની પડખે જ છે અને બિલકુલ ડરવાની જરૂર નથી. પોલીસ એને 100% મદદ કરશે એ બાબતે અને તમામ જનતાને અપીલ છે કે કોઈ પણ પ્રકાર જો આવા ચંગુલમાં આજુબાજુમાં પણ એમને ધ્યાન પર આવે કે આ ખરેખર બદીમાં ફસાયેલો માણસ છે અને ડરના કારણે અથવા તો એના ભયના કારણે કહી શકતો નથી તો એવા લોકોએ રૂબરૂ આવીને પણ અમને મળી શકે છે અને ખાનગીમાં પણ મળી શકે છે. અમે કોઈ પણ પ્રકારના આમ લોકોને પણ અમે નામ જાહેર નહીં કરીએ એવી તમામ જનતાને અમારી નમ્ર અપીલ છે.